इतना अनुराग क्यों उमड़ा? आ नर नारायण तो नहीं, आ निराकार साकार तो नहीं थयो, ये बन्ने साम सामे जुए छे तो कितलो सुंदर लागे। जनक जी अपने आप को व्यक्त कर रहे बिना छुपाए, ये कौन है बताइए? विश्वामित्र जी मनमा मनमा हसे के मैं तो एम सांभळ्यु छे के ब्रह्म नो परिचय लेवा माटे विद्वानो अन पंडितो तमारी पासे आवे, आज तमे मने पूछो छो के आ कौन छे? लोग आपके पास आते हैं जानकारी के लिए? नहीं बाबा, बताइए ये कौन है? विश्वामित्र ये कहूं, आप जे बोला ये बद्दू बराबर छे, निराकार साकार कहो तो ही बराबर, नर नारायण कहो तो ही बराबर, आपे जे कहू ये बराबर, अने आपनु मन आकर्षित थयु ये योग्य जगह ए थयु, पण आओ प्राकृत परिचय आपु। आ महाराज दशरथ जी ना पुत्रो छे, ए श्याम जो है ना ये अमारो राम छे, आ अमारो लक्ष्मण छे, एक सुमित्रानंदन एक कौशल्यानंदन मारा यज्ञ नी रक्षा करवा आया छे, आवेला ताड़का ने मारी, मारी च सुबाहु नो पराभव कर्यो, रस्ता मा अहल्या ने तारी, अने मारी इच्छा ने मान आपी, तमारो धनुष यज्ञ जुआ आया छे, अति आनंद थयो छे, दशरथ जी ना पुत्रो छे। हाँ, जनक महाराज ने खूब गयो, पण मनमा मनमा एक मीठी पेली पण थई के आवा पुत्रो तो मारे घरे जन्म मा जोईए, आ लाभ दशरथ जी ने केम मळी गयो? कारण के मारी कक्षा अने साधना नी बाबत मा तो जनक जी नी कक्षा ऊंची छे निशंक। हां, पण विचार्यु के पुत्र तो हूं न बनावी शक्यो, एनो पिता हूं न बनी शक्यो, पण गुरु बनू, जनक गुरु बनवानी पण कक्षा धरावे, राजर्षि छे, पण थयु के गुरु पण नहीं बनी शकू, कारण के रघुकुल ना गुरु वशिष्ठ जी छे, न पिता बनी शकायू न गुरु बनी शकाशे। जनक ना मन में भाव जाग्यो, भगवान करे आ श्याम राजकुमार जे छे ना राम, एने मारी कन्या आपी, हूँ एने मारा जमाई बनावी लऊं, हूँ एनो ससुर बनी जाऊं, आ तत्व एवुं छे, एनी साथे संबंध जोड़ी लेवो जोईए। आवा मन में सुंदर भावो जाग्या छे। विश्वामित्र ने कह्युं, बापजी आप एकला आव्या होत तो हूँ बाग में ज उतरवा दे, पण आप राजकुमारों ने लईने आव्या छो एटले अयोध्यानी कक्षा प्रमाणे मारे स्वागत करवुं जोईए, आप मेरे महल में पधारे। ऋषिवृंद ने राम लक्ष्मण ने लई जनक जी स्वागत करी राजभवन मां, यानी एक सुंदर प्रसाद मां, सुंदर महल मां एने मुकाम आप्यो छे, जे महल नु वर्णन करता गोस्वामी जी आ शब्दो लख्या छे, सुंदर सदन सुखद सब काला, सब काला ऋतुमा जे महल मा सुविधा रहती हती, एवा एक सुंदर महल मा विश्वामित्र आदि महात्माओ ने राम लक्ष्मण ने उतारो आपो। जनक ने बहु गम्यो राम आव्या ते, बपोर नु बधाने भोजन करायो, सौ जम्या छे, गोस्वामी जी कहे छे बपोरे थोड़ी वार विश्राम करे, आने पछी सांज पड़ता पहला भगवान राम जी ने एक विचार आव्यो, हवे बापजी जो आमनम जाहेरात कर्या करशे के आ ब्रह्म छे तो मारू ब्रह्मत्व खुल्लू पड़ी जशे, तो हूँ लीला नहीं करी शकुं, अने हवे कंईक एवुं करवुं जोईए के विश्वामित्र जी चक्करमां आवी जाय, जेथी करीने आ ब्रह्म छे एवी जाहेरात करता बंद थाय, एने ज कंईक तकलीफ करी दो। अने तेथी भगवाने सुंदर प्रसंग उभो कर्यो, विश्वामित्र जी नी पासे जईने कह्युं, बापजी लक्ष्मण नी इच्छा थई छे नगर जोवानी, जनकपुरी केवी छे, बजारो केवी छे, दुकानो केवी छे, एनी इच्छा थई छे, तो तमे कहता हो तो हूँ नगर देखाड़ी आऊं। रामजी ने एम के नगर जोवानी वात करी है तो विश्वामित्र जी विचार करशे, ओ आमां मारी भूल थई लागे,
આમાં કઈ બ્રહ્મ જેવું લાગતું નથી. બ્રહ્મ કઈ બજાર જોવા થોડો નીકળે, એ તો સમગ્ર બ્રહ્માંડ ને ઉત્પન્ન કરનારું તત્વ છે, એને બ્રહ્મ બજાર શું જોવાની. પણ રામજી જ ભૂલ કરી ગયા, બોલવામાં જ ભૂલ થઈ ગઈ. એને એમ કહ્યું, બાપજી તમે કહેતા હો તો લક્ષ્મણ ને નગર દેખાડી આવું. હવે દેખાડી કોણ શકે જેને આગળથી જોયું હોય, એ રામ પણ પહેલી જ વાર આવે. પણ રામ તો બ્રહ્મ છે, જગ પે ખન તુમ દેખની હારે, સબ દેખા હુઆ હૈ ઉસકા. વિશ્વામિત્રજી હસી પડ્યા, રામ હું જાણું છું તમે મને ભૂલ ભૂલામણીમાં નાખવા માંગો છો, પણ સુનિયે એક વાર તમને ઓળખી જાય અને તમે પણ ભૂલાવી શકતા નથી. બીજો અહીંયા વ્યવહાર બતાવ્યો છે રામજી, એમ ન કહ્યું કે મારે નગર જોવા જવું, લક્ષ્મણજી નું નામ બતાવ્યું. લક્ષ્મણની ઈચ્છા છે નગર જોવાની, નાનાની ઈચ્છા છે. વ્યવહાર પણ બતાવ્યો છે, આપણે કઈક અમુક કામ કરવું હોય ને તો નાનાનું નામ અપાય એમ શરૂઆત કરાય. બહુ મોટી ઉંમર થાય ને પછી આપણે શેરડી ખાઈએ ને તો દુનિયા ટીકા કરે કે તમે શેરડી આટલી ઉંમરે હવે તો શેરડી મૂકો. પણ ઘણા માણસો એમ કે ના હું નથી ખાતો, હું તો બાબાને ફોલી દઉં છું. એ બાબાને ફોલવામાં આખો સાંઠો એવું પડી ગયો, પણ એ નાનાના નામે ચાલુ થઈ શકે એમ. નાથ લખનપુર દેખન ચાહી, લક્ષ્મણ નગર જોવાની ઈચ્છા કરે છે મહારાજ. આપ કહેતે કહે તો મેં જાઉં. વિશ્વામિત્રજી હસ પડે, કહા કે રામ તમે નગર જોવા નથી જતા તો આ નગરમાં નામ ને રૂપ ને મિથ્યા સમજનારા લોકો નિવાસ કરે છે, એને રૂપ શું કહેવાય એ તમારે બતાવવું છે એટલે જાઓ. અરે નામ રૂપ જો મિથ્યા જ હોય તો આંખોનો અર્થ શું છે? મારી તમારી આંખો શિકાર કરવા માંડી સૌંદર્યની, એટલા માટે તકલીફ થઈ. આ આંખો જો સૌંદર્યને જોઈને એની સરાહના કરતી હોય તો આંખો પ્રભુને જોઈ શકે. પણ આપણી આંખો શિકાર કરે, સંતની આંખ સૌંદર્યની પૂજા કરે. કોઈ વ્યક્તિ કોઈ ને તમે સુંદર જુઓ તો એને જુઓ, પણ વિચાર એવો કરો કે આ વ્યક્તિ આટલી સુંદર છે તો એને બનાવનારો કૃષ્ણ કેટલો રૂપાળો છે. પૂરી ભાવના ઉલટ જાયગી ના, ત્યારે આજે માનવીની વ્યક્તિ શિકારી બની છે. સ્વામી રામતીર્થ લાહોરની બજારમાં નીકળ્યા છે, એના જીવનની ડાયરીમાં લખ્યું છે. તો એક નૃત્યાંગના સાંજના સમયે સજધજ કે બેઠી હૈ કોઠી પર પુરુષો કો આકર્ષિત કરને કે લિયે. તો બડે મસ્ત સંત સ્વામી રામતીર્થ તો જા રહે થે, ઓર અચાનક ઉપર કી ઓર દેખા તો એ ગામની મશહૂર મહિલા, બાજારુ મહિલા પુરુષોને આકર્ષિત કરવા માટે ઉભી છે. બડા સુંદર શ્રીંગાર કિયા સ્વામી રામતીર્થ દેખને લગે, એક નજર ટકટકી લગાઈ. લોકો ભેગા થવા લાગ્યા કે આ સ્વામીજી રસ્તો ભૂલી ગયા લાગે, સંન્યાસ આશ્રમ ને બદલે આમ કેમ. લોકોને તમાશા બના દીયા, 5, 50, 500 લોક જમા હો ગયે. આને સ્વામીજી તો એક નજર બસ દેખતે ગયા, દેખતે આધા ઘંટા હો ગયા, પૂરી ભીડ જમ ગઈ લાહોર કી બાજાર. પણ આ તો સંતની દ્રષ્ટિ છે. અકળાઈ ગઈ નૃત્યાંગના, નૃત્યાંગનાએ ઉપરથી સહેજ નમીને સ્વામીજીને એક શેર કહ્યો, સ્વામીજી મહારાજ હા હુસ્ન કો જો બદ નજર દેખતે હૈ. અમારા શરીરને આવી રીતે જે જુએ ના એને તો માથા કપાવવા પડે, એને તો કુરબાન થવું પડે. આ તો રસિક લોકોનો માર્ગ છે. હુસ્ન કો જો બદ નજર દેખતે હૈ વો પહેલે અપના સર કલમ દેખતે હૈ. સર કલમ કિયા જાતા હૈ. રામ તીર્થ હંસ પડ્યો, અરે માતાજી તુને ગલત અર્થ કર દિયા, મેં તુમે એસે દેખ રહા હું ક્યા. સ્વામીજી ને જવાબ દે દે, તુને ગલત અર્થ કર. ન તેરે રૂપ સે ગરજ, ન મુજે તુજ સે ગરજ, ન તેરે રૂપ સે ગરજ, ન મુજે તુજ સે ગરજ, મેં મેરે મુસવ્વર કી કલમ દેખતે હું. હું તો મારા કરતારની કલમ જોઉં છું કે એને કેવું સુંદર ચિત્ર બનાવ્યું. હું તો કૃષ્ણને યાદ કરું કે આટલું સરસ પૂતળું બનાવનારો કે યશોદા નંદન કેટલો રૂપાળો છે. નૃત્યાંગના નીચે ઉતરીને સ્વામી રામતીર્થના પગમાં, શિકાર નહીં પૂજા કરો સૌંદર્ય.
સૌંદર્ય ઈશ્વરનું સ્વરૂપ છે, પણ જ્યારે દ્રષ્ટિ શિકારી બની ત્યારે સૌંદર્ય ઘાતક કામ કરે છે. તો આ જનકપુરીને બતાવી દો રામ કે નેત્રોની સફળતા સૌંદર્યની પૂજા કરવામાં છે. કરહું સુફલ સબકે નયન સુંદર બદન દિખાય. હે રાઘવ જાઈ દેખી આવહુ નગર સુખ નિધાન દઉ ભાઈ. કરહું સુફલ સબકે નયન સુંદર બદન દિખાય. તમારા સુંદર ચહેરા બતાવી વિશ્વામિત્ર કહે અમને ત્યાગીઓને આકર્ષિત કર્યા છે તમે, તો એ રૂપ જનકપુરને બતાવી બધાને ધન્ય કરો. જાઓ બેટે, મંજૂરી આપી દીધી બંને બંને ભાઈ તૈયાર. પણ તમે રામચરિતમાનસ ખોલીને જોશો તો ખ્યાલ આવશે આમાં એક પણ સૂર એવો નથી કે વિશ્વામિત્ર એ રામને એમ કહ્યું હોય કે સંભાળીને જજો, સાચવીને પાછા આવજો, અજાણું ગામ છે ક્યાંય ભૂલા ન પડી જવાય, આમ સંભાળ. આવી કોઈ ભલામણ રામને કરી નહીં, કારણ કે ખબર છે વિશ્વામિત્રને કે રામ મર્યાદા પુરુષોત્તમ છે, એને ભલામણની જરૂર નહીં. આની જગ્યાએ કૃષ્ણ હોય તો ભલામણના પોટલા બંધાવવા પડે, મહેરબાની કરજે, ધ્યાન રાખજે, અને તોય 80% પૂરું કરીને આવ્યો. કયોકે યુગ ધર્મ હે, ધર્મ યુગ નહીં એવો, રામ ધર્મ યુગ, કૃષ્ણ યુગ ધર્મ, જે આપણે કહ્યું આગળ ચર્ચા થઈ, આખો યુગ ધર્મ છે. કૃષ્ણ ચરિત્ર બડા અદભુત, એને કહેવું પડે સંભાળજે. અને આવી જ કથા શ્રી કૃષ્ણ ચરિત્રમાં આવી છે. અક્રૂર રથ લઈને આવ્યા ગોકુળ, કંસના યજ્ઞમાં શ્રી કૃષ્ણ બલરામ ગોપ બાલકો અને નંદ બાબા ગયા છે મથુરા, મથુરાના બાગમાં ઉતારો આપ્યો છે. આવો જ પ્રસંગ સાંજ પડી એટલે શ્રી કૃષ્ણએ શરૂઆત કરી. નંદ બાબાને કહ્યું બાબા અમે પહેલી વાર ગોકુળની બહાર નીકળ્યા છે, આટલું મોટું શહેર મથુરા, અમે જરા બજારમાં ચક્કર મારી આવીએ. નંદજીએ કહ્યું નહીં, આ ગોકુળ નથી મથુરા છે, ગોકુળમાં ગમે તેમ ફરી શકાય, આ તો કંસનું ગામ. બોલે બાબા મુજે પતા હે, આપણા ગામમાં ગમે તેમ કરી શકાય, કઈ બીજાના ગામમાં થોડું તોફાન કરે, અને હમણાં જઈને પાછા આવી જઈશું. બોલે નહીં, હું તને ના હા નહીં કહું, તારી માતાએ ના પાડી. બાબા નહીં તોફાન કરીએ, જવા દો ને. અને દાવ સાથે છે, બલરામ મોટો સાથે છે, પછી શું છે? બોલે એ મોટો ખરો પણ તારા ઈશારા ઉપર કામ કરે. બોલે નહીં બાબા, કુછ નહીં કરેંગે, જાને દો ના. બડી જીદ કી હે કૃષ્ણ. નંદ કહે મને શંકા પડે છે તારું ધારું. બોલે નહીં બાબા, કઈ કરી, હમણાં જઈને પાછા. સુન એક શરત, જવા દઉં પણ સીધે સીધા જવાનું. કૃષ્ણ એ કહ્યું આડી દિવાલ આવે તો? બોલે એવા ખોટા અર્થ નહીં કર, હું જે અર્થમાં કહું છું એમ સમજ. સારું, કોઈની સામે જોવાનું નહીં, ઠીક હે, કોઈની સાથે વાત નહીં કરવાની બજારમાં. ભલે, કોઈની સાથે તકરાર નહીં કરવાની. સારું, પણ અમે તકરાર ન કરીએ, કોઈ નિમંત્રણ આપે તો? બોલે તું બંધ જ રાખ, આ બધું બંધ રાખો. સારું બાબા, નહીં તકરાર કરી. અને એક વાત ખાસ ગોવિંદ, શું? કોઈ વસ્તુ બજારમાંથી ખરીદવાની નહીં. કહ્યું બાબા ખરીદવાની નહીં તો લૂંટવાનું? બોલે તું રહેવા દે, બંધ જ રાખ, તું તારી ટેવ નહીં જાય લૂંટવાની. બહોત સમજાવે બાબા, કુછ નહીં કરેંગે, જાને દો ના. અને મોકલ્યા છે નંદ, રવાના કરે છે બલરામ શ્રી કૃષ્ણ અને એની ગોપ વૃંદ મથુરાના માર્ગ. 11 વર્ષ અને 52 દિવસ પછીની આ ઘટના છે. 11 વર્ષ અને 52 દિવસ તો પૂરા ગોકુળમાં વસ્યા છે શ્રી કૃષ્ણ. 11 વર્ષ અને 52 દિવસ પછી નીકળ્યા છે. આજ પણ પદો ગવાય છે. એ બાયુ, અમારે સૌરાષ્ટ્રની ભાષામાં લોકો ગાતા, એ વાયુ વ્રજમાં વાતું એવી થાય છે, એ વાયુ વ્રજમાં વાતું એવી થાય છે, એ વાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે.
પાંચ ગોપીઓ એક એક ખૂણામાં ભેગી થઈ આંખમાં આંસુ પડતા હોય અને ધીરે ધીરે વાતો કરે. આપણા ગોકુળમાં આવી વાતો થાય છે. શું? કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે, કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે, કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે, કૃષ્ણ બલભદ્ર મથુરા. વાયુ વ્રજમાં વાતુ એવી થાય છે રે, એ વાયુ વ્રજમાં વાતુ એવી થાય છે, અરે રે વાયુ વ્રજમાં વાતુ એવી થાય છે રે, વાયુ વ્રજમાં. પહેલી વાર મથુરા આવ્યા છે, નીકળ્યા બજારમાં, ગોપવૃંદ સાથે છે, ના પાડી તી કઈ નહીં કરવાનું, પણ જેને બરાબર આદર આપ્યો એના ટોપલા મણી માણેકથી ભરી દીધા છે, જેને જરાક ઉટપટાંગ જવાબ આપ્યો એને સીધા કર્યા છે, અને આમ પોતાની રીત બતાવતા બતાવતા રાજમાર્ગ ઉપર કૃષ્ણ નીકળ્યા છે. મેં સાંભળ્યું છે કે એ વખતે વેપારીઓ દુકાનમાં જે પેઢી ઉપર બેઠા હતા એ લોકો સમજી ગયા, મથુરાના વેપારીઓ, કે છોકરાઓ ખાધે પીધે સુખી છે અને ગામડાના છોકરાઓ છે અને દુકાન લૂંટતા વાર નહીં લાગે ને આપણે કંઈ કરી નહીં શકીએ, અને આ કૃષ્ણને જો દુકાન લૂંટતા ને આપણે બચવું હોય તો પાનબીડા તૈયાર કરી કરીને એને આપી દઈએ કે જેથી કરીને આપણને કંઈ કરે નહીં. વેપારીઓએ પાનબીડા તૈયાર કર્યા અને પેઢીઓ ઉપર ઊભા થઈ આમ રાહ જોવે એમાં કૃષ્ણ નીકળ્યા એટલે બોલવા લાગ્યા, પધારો પધારો, કેટલા વખતથી તમારી પ્રતીક્ષા અમે કરતા હતા, અમારી આંખો બહાર નીકળી ગઈ તમને જોવા માટે, કેટલા વખતે અમને દર્શન થયા. એમ પોતાની બુદ્ધિના પ્રયોગથી એક એક પાન આપી અને કૃષ્ણને ખુશ કરી દીધા. એ હજી સુધી કૃષ્ણ વેપારીઓ ઉપર ખુશ છે, પણ હવે ધ્યાન રાખજો, લાભ સૌવા એનું શુભ સૌવા. વેપારી લખે છે ને ચોપડાઓમાં, આમાં તો બધાનું આવશે. આ રેડીમેડ દુકાન છે, જેને ફિટ થાય પહેરી લે, આમાં કોઈના માપ લઈને કપડા સીવવામાં નથી આવ્યો, તૈયાર છે, મને લાગુ પડે તમને લાગુ પડે. લાભ સૌવા કરો એનો વાંધો નથી, તો શુભ પણ સૌવા, કલ્યાણ પણ સવાયું થશે. જ્યારે હું તમે આડે ધડ માણસોને કાપતા હોઈએ છીએ ત્યારે એમ થાય છે કે આપણા દેશનો ધર્મ ક્યાં ગયો. મંદિરમાં ઉભો હોય પગે લાગતો હોય સવારમાં, ત્યારે આપણને ઠાકોરજીને દર્શન કરવાની ઈચ્છા ન થાય, એને પગે લાગવાની ઈચ્છા થાય, આટલો તો ગળગળો થઈને પગે લાગતો હોય, પણ જ્યાં મંદિરથી ઉતરીને પેઢીએ પગ મૂકે અને પેલો આવ્યો એને જ કાપી નાખે. અને પાછા હું તમે બધા ધાર્મિક લોકો છે. હું નૈરોબીમાં એક સ્ટોલમાં મને લોકો લઈ ગયા કેન્યા, મને કહ્યું બાપુ કંઈક ખરીદો, અમારી ઈચ્છા છે તમે કંઈક પસંદ કરો. મેં કહ્યું મુજી ક્યા લેના, બોલે નહીં કુછ લો, મેરા અનુભવ કહે રહા હું. મેં કહા ચલો એક બોલ પેન લે લે. પછી મેં લીલી પેન પસંદ કરી, મને ગમી ગઈ, મેં કહા એ લે લો, પણ જે વેપારી હતો એને ના પાડી. આ પેન અમે, મારી સામે બનેલો પ્રસંગ, આ પેન હું નહીં વેચું. મેં કહા ક્યું? બોલે આનો ઉપરનો ભાગ થોડો તૂટેલો છે. મેં કહ્યું ભલે તૂટેલો રહ્યો, મને ગમે છે. બોલે નહીં અમારાથી ન વેચાય, આ પેન હું નહીં વેચી શકું, આ ખરાબ છે, અમારી પ્રતિષ્ઠા ઘટે, અમારા વેપારની પ્રતિષ્ઠામાં ઉણપ આવે. કોઈ હિસાબે એને ન આપ્યું અને એની જગ્યાએ હવે આપણને એમ કે આવી તો ત્રણ ડઝન નીકળી ગઈ, આવી જ આવે છે, આમ કઈ પકડાવી દે. ત્યાં સુધી વાંધો નહીં, પણ જ્યાં સમાજના આરોગ્યનો સવાલ છે, જ્યાં ગરીબ માણસથી માંડીને સામાન્ય માણસના આરોગ્ય અને પેટનો સવાલ છે,
એવી ખાધા ખોરાકની ચીજમાં જો આદેશમાં ભેળસેળ થતું હોય તો રામાયણ શું સાંભળ્યું મેં તમે? ક્યાં ગયા મારી તમારી અસ્મિતા? ભિખારી વૃક્ષની નીચે સૂતો હતો અને એને કવિ આવીને એમ કહ્યું કે મેં એક કવિતા લખી, તમારી કવિતા સાંભળ. ભિખારીએ કહ્યું શું સાંભળું? બોલે નહીં, સાંભળ સાંભળ. અને કવિ પરાણે એને કવિતા સંભળાવવા લાગ્યો. સાંભળ મારું ગીત ઓ માનવ, સાંભળ મારું ગીત, તારું ક્યાં ચોંટ્યું છે ચિત, તું સાંભળ મારું ગીત. તું કહે તો રામાયણ સંભળાવું, કહે તો મહાભારતનો જંગ, દેશના શૂરા સૈનિકોનો ગાઉં કસુંબલ રંગ. તું કહે તો તને સુણાવું કોઈની પાગલ પ્રીત, પણ તું સાંભળ મારું ગીત, તોરી કાફી રાગ મલારો માલકૌશ સંભળાવું. તું કહેતો તો તને રાગ રાગણી સંભળાવું, પણ તું સાંભળ. ત્યારે ભિખારીએ કહ્યું તું શું સંભળાવવાનો કવિ? બડા અદભુત જવાબ દીયા હે આજના સંદર્ભમાં મને તમને લાગુ પડે. એટલે કહું ભિખારી એમ બોલ્યો કે રામાયણ તું શું સંભળાવે કરીને શોર બકોર, રામાયણ તું શું સંભળાવે કરીને શોર બકોર, કારણ કે અનેક રાવણ નજરે ભાળું આજ સીતાજીના ચોર, અનેક રાવણ નજરે ભાળું આજ સીતાજીના ચોર. મહાભારત મંડાઈ ચુક્યો છે, મહાભારત મંડાઈ ચુક્યો છે, ખેંચાઈ રહ્યા છે ચીર. દેશના દ્રૌપદીની લાજ બચાવે એવા ક્યાં છે કાનુડા વીર? અર્ધું ઓઢણું અંગ પર રહ્યું, હવે લાજ જવાની ખચિત, આમાં શું સાંભળું તારું ગીત? માટે ધર્મ એ છે જે મારા તમારા વ્યવહારમાં આવે. ઘણા લોકો પાણી ગાળી ગાળીને પીવે, લોહી સીધું પીવે, કોણ સા ધર્મ, કોણ સે ધર્મ મેં હમ પડે હૈ? સોચીએ, અપને આપ કા આત્મ સંશોધન કીજીએ. અને છતાં હું તમે બધા ધાર્મિક માણસો છો, ધર્મ એસા નહીં હો સકે. ધર્મ વાર તહેવારે બદલવાના કપડા નથી, ધર્મ તો મારી તમારી ચામડી છે, જ્યારે ચિતામાં બળીશું ત્યારે પૂરો થાય. એ કઈ અમુક તહેવારે ફેરવી નાખીએ કપડા, ધર્મ બહુ નહીં. ધર્મ તો શ્વાસ છે. સમાજનો વેપારી સમુદાય એક સર્વસામાન્ય ચર્ચા છે, કોઈ માઠું ન લગાડે, અને માઠું લગાડે તો ભલે, ચિંતા નથી, બહુ ક્યાં ચિંતા અમુક. પણ લાભ સવા એનું શુભ સવા, ખાધા ખોરાકીની ચીજમાં આમાં તેમાં બધામાં જો હું તમે અન્યાય અને અપ્રમાણિકતા કરતા હોઈએ તો કયો ધર્મ? ક્યાં ગયું રામાયણ? ક્યાં ગયા ઉપનિષદો? ઈશ્વરે આપેલી બુદ્ધિનું યોગ્ય યોગદાન કરો. કેટલી બુદ્ધિ ઈશ્વરે પ્રભુ વેપારીઓને આપી છે, ભયંકર બુદ્ધિ વેપારીઓ, અદભુત. વેપારીને ઘરે તાર આવે ત્યારે જોજો, પોસ્ટમેન ઉભો રહે, એને એમ હોય કે કઈ ખુશાલીનો તાર હોય તો મને 2 રૂપિયા આપશે, એટલે પેલો રાહ જોઈને ઉભો રહે. પણ વેપારી તાર વાંચ્યા જ કરે, બોલે જ નહીં. પોસ્ટમેન 5 મિનિટ 10 મિનિટ ઉભો રહે, પેલો વેપારી સમજી જાય કે આને 2 રૂપિયા જોઈએ, એટલે તાર વાંચતો વાંચતો બૂમ પાડે, સાંભળ્યો? ઘરમાં બૂમ પાડે. પત્ની કહે શું? પાણી મૂકી દેજો. વેપાર પેલો સમજી જાય કે કોઈનો ખરખરાનો લાગે છે, આમાં નાવાનું આવ્યું, હું રોકાઈશ તો ક્યાંક મારે સ્નાન કરવું પડશે, કોઈ ગુજરી ગયું એનો તાર લાગે. પોસ્ટમેન જતો રહે, પેલી પત્ની ઉતાવળી ઉતાવળી આવે, કોનો તાર આવ્યો, શું થયું, પાણી મૂકવાનું કેમ કહ્યું? ગભરામાં પાણી મૂકી દીધું, હા ખાંડચાનું દૂધ નાખી દીધું, બાબો પાસ થઈ ગયો છે. આ બુદ્ધિ છે આપણી, અદભુત. આ બુદ્ધિનું જો યોગદાન થઈ જાય, દીક્ષિત બુદ્ધિ હો જાય તો કમાલ. રાષ્ટ્રના દરેક ક્ષેત્રમાં પડેલા વડીલો રામકથા સાંભળીને પોતાનું આત્મસંશોધન કરે, બસ એટલી જ મારી નમ્ર અપીલ છે કે હમ કહાં હૈ, બસ યહી સોચે. કેટલી બુદ્ધિ પ્રભુએ આપી છે વેપારી. તમે વાર્તા સાંભળી છે, મને યાદ આવી તો કહી દઉં. વેપારીના ઘરમાં ચોર આવ્યો, પતિ પત્ની સૂતા હતા, એક પલંગ ગયા, એક વચ્ચે ખાલી જગ્યા, એમાં ચોર ઉપરથી પડ્યો વચ્ચે, 12 વાગેલો
વેપારી સમજી ગયો કે ચોર છે, મારી નાખશે ને કામ બધું લઈ જશે. પણ શું હોશિયારી, ઉભો કે નાચવા લાગ્યો ની પત્નીને કહ્યું જાગ નાચો શું છે. બોલે તું કહેતી હતી દીકરો દીકરો, લે આ ભગવાન દીકરો આવ્યો. બાળકનો જન્મ થાય ને નામ પાડીએ ને સાજો માંદો થતો મોટો થાય ને, એના કરતા જુવાન જો દીકરો કેવો ભાઈ આપ્યો પ્રભુએ. ભગવાન દયા કરે ત્યારે આમ કરે, ન લાજ રાખે. હું તને કહેતો હતો પણ તારી શ્રદ્ધા નહીં. જુવાન જોધ ભાઈ આપ્યો, હવે પેઢી આપી દેશું, પૈસા આપી દેશું, બધું એ સંભાળે. આપણે તો ઋષિકેશને હરિદ્વારમાં જાત્રા જ કર્યા કરીશું ને, લાખો રૂપિયા નામે ભાઈને બેસાડો, પાટલો લાવો, ચાંદલો કરો. પેલાને બોલવાની જગ્યા ન રહેવા દીધી, એટલું બોલે બે જણા. પેલી સ્ત્રીએ સમજી ગઈ, પાટલો લાવી, અને પેલો તો સજ્જડ થઈ ગયો. બસ હવે તો ભાઈ બધું સંભાળશે, આપણે તો જપ જ કર્યા કરીશું, વર્ષમાં છ મહિના તીર્થોમાં, છ મહિના ઘરે ભાઈને પરણાવીશું. ભગવાને દયા કરી, ઈશ્વર આમ કૃપા કરી. બોલ બોલ. પેલા ચોરને એમ થયું કે જો આમનામાં આ બધું મળી જતું હોય તો ગોઠવાઈ જવા જેવું ખરું. એ બેસી ગયો, પાછો દાયો થઈને બેસી ગયો પાટલો. પત્નીએ તો ચાંદલો કર્યો, ચોખા લગાડ્યા, મોઢામાં ગોળ આપ્યો, માથા ઉપર હાથ ફેરવ્યો, કેટલો સરસ ભાઈ આપ્યો પ્રભુ. ચોર તો બિલકુલ ચૂપ, ક્યાં આવી ગયો એને કઈ ખબર ન પડી હું ક્યાં છું. અને પછી ધીમા રહી હોશિયાર ને બંને જણ. શેઠની વેપારીની પત્નીએ કહ્યું ભાઈનું નામ શું પાડશું. પેલા એ કહ્યું નૂર મહમદ રાખીએ. અરે આપણામાં નૂર મહમદ ન હોય, મુસ્લિમ ભાઈઓમાં એ નામ હોય, આપણામાં એ ન હોય, બોલે નહીં મારે નૂર મહમદ રાખવું. પેલી કહે નહીં મારે કપૂરચંદ રાખવું. બંને લડ્યા, પેલી કહે કપૂરચંદ, પેલો કહે નૂર મહમદ, નૂર મહમદ. બુમા બુમ. બાજુમાં નૂર મહમદ જમાદાર ચોકી કરતા હતા, નૂર મહમદ નૂર મહમદ. આવ્યો નૂર મહમદ, એને એમ થયું કે કઈક બોલાવે છે, તકલીફ લાગે છે. ડ્યુટી ઉપર હતો એ માણસ, આવ્યો. શું છે શેઠજી? આવી ગયા સાહેબ, આવી ગયા, સારું થયું, ભાઈને ઓળખાણ કરાવો. સાહેબ આ ભાઈ અમારે ત્યાં 12 વાગે આવ્યા છે, ભાઈને ઓળખાણ કરાવો. આપણો ઘર જેવો સંબંધ છે સાહેબની સાથે. નૂર મોહમ્મદ એ સમજી ગયા, લીધો હાથ. બસ ભાઈનું ધ્યાન રાખજો, જ્યાં લઈ જાઓ ત્યાં હાચવજો. ભગવાને અમારા ઉપર દયા કરી, આ દીકરો આપ્યો, લે આમ ભલામણ કરે. માથા ઉપર બે જણા હાથ ફેરવો, જાઓ બાપા જરાય ખોટું લણ લગાડીશ, દીકરા ઓછું ન લાવી. આપણે ઘર જેવો સાહેબ સાથે સંબંધ છે, જ્યાં રાખે ને ત્યાં હાચવીને રજ. જાઓ મારો દીકરો, જાઓ બાપ, જાઓ મારો બાપ. માથા ઉપર હાથ ફેર, આપી દીધો નૂરમાં બધું. આ વેપારી લોકો ભગવાન શ્રી કૃષ્ણને પાન અને બીડા આપીને એટલા પ્રસન્ન કર્યા છે કે પ્રભુ એના ઉપર ખુશ થયા. હું કહેવા એ જતો હતો આપને કે રામને કહેવું ન પડે કે સાચવીને જજો, કૃષ્ણને કહેવું પડે, કારણ કે આખું ચરિત્ર જુદું છે. રામ અને લક્ષ્મણ દિવ્ય પિતાંબરો પહેર્યા છે, જનકપુરીની બજારમાં નીકળ્યા છે, પણ જ્યાં જાય ત્યાં પરમાનંદ પ્રગટો છે. લોકો પાગલ બની ગયા રામને જોવા માટે. મહિલાઓ અટારીમાં, પુરુષોની કતારો થઈ ગઈ, બાળકો પાઠશાળા છોડી છોડીને રામની પાછળ. કે આ કોણ છે? અદભુત શ્રીંગાર, અદભુત રૂપ. રામાયણમાં એમ લખ્યું છે, ધાયે ભૂધામ કામ સબ ત્યાગ. પોતાના ધામ ઘર છોડી છોડી લોકો નીકળ્યા દર્શન કરવા, રામને દર્શન કરવા. અને આમ પણ જ્યાં સુધી ધામનો મોહ અને કામના ન છૂટે ત્યાં સુધી રામ દર્શન ક્યાંથી થાય? એટલે ગોસ્વામીજી કહેતે ધાયે ભૂધામ
માણસો નિધિ લૂંટવા નીકળ્યા હોય એમ જનકપુર ના માણસો દોડવા લાગ્યા. રામ ને જ્યાં જ્યાં જુએ ત્યાં લોકો ભાવ મદન ગણવા લાગ્યા. જનકપુરી હિલોળે ચડી જ રામ કો દેખતે માનસકાર લિખતે હૈ ધી હર્ષઈ બરસઈ તુમન સુલોચની સુવો ખુનિ વ્રંદ ધી હર્ષઈ બરસઈ તુમન સુમુખી સુલોચની વ્રંદ જાહી જહાં લો બંધુ તહાં તહ પરમાનંદ તહ તહ પરમાનંદ ભાઈ બુધા ભાઈ બુધા. હજારો માણસો ની ભીડ લાગી છે. એક શામ અને એક ગૌર બંને ભાઈઓને જોઈ લોકોની આંખમાં પ્રેમાશુ આવે. એ કોણ હો? એ કોના સંતાનો હશે? આના મા બાપ કેટલા ભાગ્યશાળી હશે જેને આવા બાળકોને જન્મ આપ્યો? કોઈની પાસે માહિતી નથી. જનકપુરી પાગલ બની રામ ઉપર. પુરુષો જોઈ રહ્યા છે. બાળકો રામનો હાથ પકડી પકડીને બતાવે આ ફલાણી બજાર, આ ફલાણો ચોક રૂચિ પ્રમાણે. અને મહિલાઓ બધી જરૂર ખાવા મર્યાદા તુલસી. એક પણ સ્ત્રીને તુલસી જનકપુરીમાં નીચે ઉતરવાની મનાઈ કરે. ઉપરથી જુએ છે મર્યાદા. બધી બહેનો રામના દર્શન કરે છે. કોણ છે કોઈને ખબર નથી. જા રહે જ્યાં જ્યાં જાય ત્યાં પરમાનંદ પ્રગટે છે. અટારીઓમાંથી સ્ત્રીઓ ફૂલની વર્ષા કરવા લાગ્યા એવું માનસમાં લખ્યું છે. હી હર્ષહી બરસહી સુમન સુમુખી સુલોચની વ્રંદ. કોઈએ તુલસીજીને પૂછ્યું કે આ લોકોને ખબર હતી કે રામ નીકળવાના છે? તો ફૂલ તૈયાર રાખ્યા હતા. ઓચિંતા રામ તો આવ્યા છે, ફૂલ ક્યાંથી? અને સાંજના સમય આવ્યા, સાંજે ફૂલ આગળથી લઈ રાખેલા. તુલસીએ કહ્યું નહીં, એ ફૂલ નહીં. તો સુમનનો અર્થ ફૂલ પણ થાય અને સુમનનો અર્થ થાય પોતાનું સુંદર મન. આજ પ્રભુને સુમન અર્પણ કરને લગી શકીએ. સબ સ્ત્રીઓ પોતાનું મન ઈશ્વરને અર્પણ કરે અને ઈશ્વરને અર્પણ કરવા જેવું એક મન જ છે. હર સહી બર સહી સુમન અપને મન નિછાવર કરને લગી રામ પર. પૂછે છે એકબીજી સ્ત્રીઓ આ કોણ હશે કોણ હશે. એમાં એક સ્ત્રીએ દોડતી આવી બધી બહેનોને ભેગી કરી. મારી પાસે માહિતી છે. આગળ ચાલે છે એનું નામ રામ છે, પાછળ ચાલે એનું નામ લક્ષ્મણ છે, દશરથજીના સંતાન છે. આગળ ચાલે એની માતાનું નામ કૌશલ્યા, પાછળ ચાલે એની માતાનું નામ સુમિત્રા. મુનિનો યજ્ઞ ઉદ્ધારી, અહલ્યાનો ઉદ્ધાર કરી અને આ ધનુષ્યજ્ઞ જોવા માટે આવ્યા છે. બધી માહિતી એક બેન લઈ આવી. બધી સખીઓ બહુ ખુશ થઈ છે. બોલે રાજકુમારો છે? કહે હા. તો જનક મહારાજ આ રાજકુમારોને જોઈ જાય અને આગળ જે સાંવરો રાજકુમાર ચાલે એને જોઈ અને ધનુષ તોડવાની પ્રતિજ્ઞા જતી કરે અને કન્યા એમનમાં રામને આપી દે તો કેવી સુંદર જોડી જામશે. ત્રીજી સખીએ કહ્યું જનક મહારાજ જ એને બગીચામાંથી લઈ આવ્યા છે, પણ પ્રતિજ્ઞા તોડતા નથી, મોટા માણસને કોણ સમજાવવા દે. ચોથી સખીએ કહ્યું કે માની લો રામ અને સીતાના લગ્ન થાય તો એમાં આપણને શું ફાયદો. પાંચમી સખીએ કહ્યું આપણને મોટામાં મોટો ફાયદો શું કે આ બાને રામ ક્યારેક સીતાને તેડવા આવશે, ક્યારેક મૂકવા આવશે તો અવારનવાર એના દર્શન થશે. છઠ્ઠી સખીએ કહ્યું કે રામ જ તેડવા કે મૂકવા આવે એની ખાતરી શું, નાના ભાઈ નહીં મોકલે. બહેનો બધી ચર્ચા, પુરુષો બિલકુલ મૌન છે, બહેનો જ ચર્ચા કરે. આ પણ તુલસીનો મનોવૈજ્ઞાનિક અભ્યાસ છે. બહેનો જ ચર્ચા કરશે. કોઈ તમે જોજો, પાંચ બહેન ભેગી થાય ને તો પાંચે બોલતી હોય આપણને એમ થાય કે આમાં સાંભળતું કોણ છે, હદ કહેવાય.
પાંચે બોલે. અને પછી જુદા પડે ત્યારે એમ કે ઓહો કેટલી વાતો કરી લે. માણસ મોટર ચલાવતો હતો પોતે, અને બાજુમાં એની પત્ની બેઠી હતી. પછી પંક્ચર થયું, એ ગાડી એક બાજુ લઈ લીધી. પણ એ તો ઉતરીને એટલું બોલે એની પત્ની, ખોલો વ્હીલ કાઢો ને આમ કરો ને જેક ચડાવો ને ફલાણું કરો ને આમ બોલ બોલ ભયંકર. એમાં બીજી ગાડી નીકળી બાજુમાંથી, એને એમ થયું કે આ ભાઈને કંઈ મુશ્કેલી લાગે, મદદ કરો. એટલે એ ગાડી બાજુમાં રાખીને પેલો નીચે ઉતર્યો. વડીલ કાંઈ કામ હોય તો કહેજો, કા એક કામ છે, શું આની સાથે વાતું કરો. બહેનોનો એ બધી માહિતી બહેનોએ મેળવી લીધી. રામની સાથે જો એનો સંબંધ થાય તો કેટલું સર. એક સખીએ કહ્યું, એ રામ જ આવે એની ખાતરી શું, એના નાના ભાઈને મોકલે તેડવા કે મૂકવા? બોલે નહીં, રામ જ આવશે. સાતમી સખી બોલી, કેમ? કે હજી આપણે આમંત્રણ નહોતું આપ્યું તો એ આવી ગયા છે બંને, અને એક વખત સંબંધ બંધાણા પછી તો આ ગામ છોડશે જ નહીં, એટલે આપણને લાભ જ રહેવાનો. આમ કહીને સુંદર ભાવો વ્યક્ત. આનો અર્થ એમ થાય કે બહેનોએ જ રામનો પરિચય પ્રાપ્ત કર્યો, પુરુષોએ ન પ્રાપ્ત કર્યો. આનું કારણ શું? હકીકત લખી છે એટલે કહું છું. જનકપુરની સ્ત્રીઓ રામને ઓળખી ગઈ. કોઈ પણ વ્યક્તિનો પરિચય પુરુષ કરતા બહેન યાની સ્ત્રી વધારે જલ્દી મેળવે છે. પછી ખોટો સાચો ગમે તેવો પણ મેળવી લે. તમે જોજો બેનો પહેલો પરિચય. અમારા અનુભવ છે એટલે કહું છું. સતત ફરવાનું રહે ને એટલે આવા અનુભવ થાય. ક્યારેક ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ ને, પછી પુરુષો તો અમને જોઈને કાંઈ બોલે નહીં, સમજે કોઈ હશે, ઘણા તો આંખ્યું કાઢે, જાણે અમે ગુનો કરીને નીકળ્યા હોઈએ. પણ બહેનો લાગણીશીલ હોય એટલે જય શ્રી કૃષ્ણથી શરૂઆત કરે. અમે સમજી જઈએ કે આ પીરિયડ 35 મિનિટથી વધારે ચાલવાનો છે. તૈયારી જોઈએ અમારી જવાબ આપવાની. શરૂઆત કરે, કયું ગામ? એટલે ગામનું નામ આપીએ, ફલાણ. આમ ક્યાં જાઓ છો? એટલે કહીએ આ ગામ. કથા છે? કહીએ હા. રામાયણની કે ભાગવત? કહીએ રામાયણ. મુહૂર્ત ક્યારે છે? મુહૂર્તની તારીખ આપીને અમે પૂર્ણાહુતિની કહી જ દઈએ, કારણ કે એ પૂછવાના જ હોય. આ તારીખે પૂર્ણાહુતિ. 9 દિવસ રાખો છો કે 11 દિવસ? કહીએ 9 દિવસ. 9 દિવસમાં પૂરું થઈ જાય, ઠપકો આપે. હવે પૂરું કેમ કરવું એ તો અમારે કરવાનું હોય. તે રામાયણ જ કરો છો કે ભાગવત કરો છો? રામાયણ. અત્યાર સુધી મેં કેટલી કરી? તમે ભણ્યા કેટલું? તમારા ગુરુ કોણ? બા બાપુજી છે? ભાઈઓ કેટલા? આ કેટલું બધું પૂછે. એ પહેલેથી જ આ કરો છો કે આના પહેલા કંઈક બીજું કરતા? અરે ત્યાં સુધી વાંધો નહીં, પણ કેટલી કથા કરવાનું નક્કી કર્યું છે? બધા પ્રશ્નો પૂછે, અને એક પ્રશ્ન ખાસ પૂછે, એક કથા કરો એટલે રૂપિયા કેટલા મળે? આના કેટલા રૂપિયા આપી શકાય? ત્યાં સુધી વાંધો નહીં, પણ પાછા એમ કે ઠીક છે, શ્રાવણ મહિનો છે, હાંકે રાખો. તે આ અમે બધું હાંકે રાખવા નીકળ્યા છીએ, સમજ? હાંકે રાખો. બહેનોનો આવો લાગણી ભર્યો સ્વભાવ છે. ખરેખર એ વિનોદ નથી કરતો, આ હકીકત છે એટલે કહું. હમણાં હું ભાવનગરમાં થોડા મહિના પહેલા કથા કરતો હતો, પછી એક જગ્યાએ મને લઈ ગયા રાતના, કે બાપુ મેં હા પાડેલી અગાઉથી. એટલે હું ગયો, એક વડીલે મને કહ્યું, બાપુ આટલી બધી ભીડ થાય, અમે ક્યાંય નજીક તો બેસાય નહીં, એટલે હું છેલ્લે આમ બેસું છું, બહેનોના ભાગમાં બેસું. અને શું વાતો કરે છે બહેનો તમારી ખબર છે? મેં કીધું શું? એ દાદાએ મને વાત કરી ત્યારે મને ખ્યાલ આવ્યો. મને કહ્યું છેલ્લે બેઠેલી બે બહેનો વાત કરતી હતી.
કે તમને ખબર છે બાપુની શું આ ગળું કઈ હમસતું ચાલે છે? દસ શેર સવારે દૂધ પીવે છે ને દસ શેર રાતે પીવે છે. હરામ જો અમે દસ શેર પીતા હોઈએ તો સવારે દસ શેર કેસર નાખીને ઉપાડી જાય અને રાતે દસ શેર ગાયનું જ લે, કોઈથી અડાય નહીં, પૂરેપૂરું પી જાય, અધમણ દૂધ પીવે, એમાં આગળ ચાલે છે. નહીતર કઈ કથા આવી લાગણી થી વાતો કરતા હોય છે બેન. હવે હું તો એ દસ શેર વીસ શેર આમ સાંભળું ત્યાં મને કઈક થવા માંડે. બેનો ની લાગણી કોઈ પણ વ્યક્તિનો પરિચય બહેનો જલ્દી મેળવે છે. અને એક ખરેખર હકીકત છે, બસમાં બહેનો બહેનો ભેગી થઈ હોય ત્યારે તમે જોજો, સામસામી સીટમાં બહેનો આવી હોય એટલે પૂછે ક્યાંથી આવો છો બહેન, એટલે બધું પૂછશે, આમ ક્યાં ક્યાં હતા, કુટુંબમાં કોણ કોણ છે, આમ ક્યાં જાઓ, બધું બહેનો બહેનો પૂછી લેશે, સામસામા સરનામા આપી દેશે, અમારે ગામ આવો ત્યારે અમારે ત્યાં જાઓ છો, કુટુંબમાં કોણ કોણ છે, જેઠ કેટલા, દિયર કેટલા. એક પ્રશ્ન ખાસ પૂછે, સાસુ છે? કારણ કે એ જરા ગંભીર પ્રશ્ન. અને જો હોય તો એવો નિસાસો નાખીને જવાબ આપે કે હા હજી તો. જનકપુરની બહેનોએ રામનો પરિચય પ્રાપ્ત કર્યો છે. એનો બીજો અર્થ, ભક્તિ એ સ્ત્રી છે, જ્ઞાન એ પુરુષ છે. ઈશ્વરનો પરિચય જ્ઞાન કરતા પ્રથમ ભક્તિ પ્રાપ્ત કરી લે છે. જ્ઞાન જુએ છે, આપણે સવારે પણ થોડી ચર્ચા કરી છે કે રામને જુએ છે જ્ઞાન, પણ પરિચય ભક્તિ રૂપી મહિલાઓ એ પ્રાપ્ત કરે છે. ત્રીજું કારણ, પુરુષો પરિચય ના મેળવી શક્યા અને બહેનોએ પરિચય મેળવ્યો, એનું કારણ પુરુષો નીચે ચાલે છે, બહેનો અટારીમાં છે. સાધનામાં જેની જેટલી ઊંચાઈ વધારે એટલો પ્રભુનો પરિચય જલ્દી. બહેનોની ઊંચાઈ સાધનામાં વધારે છે અને હકીકત ધર્મ પુરુષ કરતા બહેનો જ વધારે પાળે છે, હકીકત છે. એટલે જ આપણા શાસ્ત્રોએ સ્ત્રીને માટે શબ્દ પ્રયોગ કર્યો છે ધર્મ પત્ની. કોઈ પુરુષ માટે એવું ક્યાંય વાંચ્યું તમે ધર્મ પતિ? કારણ કે એનો ધર્મ લગભગ પતી જ ગયો છે. બહેનો એ ખરેખર ધર્મ ટકાયો છે. આપણા દેશની સંસ્કૃતિનો મોટો આધાર આપણા દેશની મહિલાઓનું એક બુનિયાદ છે. અમ દેશની વો આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. બહેનો એ ધર્મ ટકાયો. આ અધિક મહિનો આવશે તમે જોજો, કોણ વ્રત તપ જાજા કરશે? પુરુષો કરવાના છે, બહેનો જ કરશે. મને ખરેખર એમ થયા કરે કે અધિક મહિનો બહેનો માટે શું કામ, આ પુરુષો માટે એકાદો મહિનો પુરુષો માટે રાખવો જોઈએ કે નાતા થાય, બે વખત રોજ સ્નાન કરે, કઈ ગીત ગાય, પદો ગાય, સાચા અર્થમાં સ્નાન કરે, ભજન કરે, પણ પુરુષો માટે નહીં, બહેનો જ ધર્મ પાળે છે. આ દેશની સંસ્કૃતિમાં બહેનોનું મોટું યોગદાન છે, અવશ્ય યોગદાન. વેદની ગાર્ગીથી ઉપાડો તો ગંગા સતી સુધી ચાલ્યા હોય. અને છેલ્લે ફરી એકવાર યાદ કરું કે મેં તે દિવસે વાત કરી હતી 30 જાન્યુઆરીએ કે માધાપુરની બહેનોએ રનવે રિપેર કરી આપ્યો હતો લડાઈ વખતે. આ એક એક મહિલાઓનું યોગદાન તમે આ રાષ્ટ્રમાં જુઓ. અમ દેશ નિવો આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. તો જેટલી સાધનામાં ઊંચાઈ વધારે એટલો ઈશ્વરનો પરિચય જલ્દી. બહેનો પરિચય મેળવી શકી, પુરુષો જોતા રહ્યા છે. ભગવાન પૂર્વ દિશામાં પહોંચ્યા છે જ્યાં ધનુષ્યજ્ઞની ભૂમિ બનાવી છે, વિશાળ મંડપ જ્યાં સીતાના ભાગ્યનો નિર્ણય થવાનો. ગોસ્વામીજી વર્ણન કરે છે, બાળકો રામને બતાવે, રામ લક્ષ્મણને બતાવે, આ સિંહાસન, આ વ્યવસ્થા, આ બધું જોઈ જોઈ અને તુલસીજીને એમ લાગે કે જેને પ્રકૃતિ વિલાસથી બ્રહ્માંડોનું સર્જન થાય એને શું રચના જોવાની, પણ બાળકોના ભાવને સાચવે છે. સંધ્યાનો સમય થયો છે, રામજીએ
લક્ષ્મણ ને કહ્યું, લખન હવે જલ્દી જઈએ ભાઈ, બાપજી નારાજ થશે, સંધ્યા પૂજાનો સમય થયો.